વિસાવદરમાં આગામી લોકસભા તેમજ વિધાનસભાની પેટા ચૂંટણીને અનુલક્ષીને આમ આદમી પાર્ટી કાર્યકર્તા સંમેલન મળ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંદીપ પાઠક, નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા, આમ આદમી પાર્ટી બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા, જામજોધપુરના ધારાસભ્ય મહિલા આગેવાન નિમિષાબેન ખોટ, રેશમાબેન પટેલ, હેમંતભાઈ ખવા, જિલ્લાના તેમજ તાલુકાના કાર્યકરો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લાના કોંગ્રેસ તેમજ ભાજપના કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, સાથે વિસાવદરના યુવાનો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. જોડાયેલ તમામ યુવાનોને ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા દ્વારા પાર્ટીનો ખેસ પહેરાવીને આવકાર્યા હતા. ઉમેશભાઈ, આજે તમે વિસાવદર શા માટે પધારેલા હતા? આજે વિસાવદરની આ પવિત્ર ભૂમિ ઉપર આમ આદમી પાર્ટીનું એક કાર્યકર્તા સંમેલન રાખ્યું હતું, જેમાં અમારા રાષ્ટ્રીય મહામંત્રી ડૉક્ટર સંદીપભાઈના અધ્યક્ષસ્થાને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવાનો આખો આ કાર્યક્રમ હતો, જેમાં તમે જોયું હશે કે ભાઈ વિસાવદરમાં પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી જે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા હતા, એક ધારાસભ્ય હતા, જેને રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા. એટલે આમ આદમી પાર્ટી ફરી વખત આ વિસાવદરની જનતાને કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીથી ડરે નહીં, કોઈ દિવસ વેચાશે નહીં એવો ઉમેદવાર હવે વિસાવદરની જનતાને આપવા જઈ રહી છે, ત્યારે એના માટેનું આજે આ એક કાર્યકર્તા સંમેલન હતું. હવે આપનું કાલે લોકસભાના ઉમેદવાર તરીકે નામ જાહેર થયું છે, એ વિશે આપ શું કહો છો? હા, કાલે માનનીય અરવિંદ કેજરીવાલજી અને શીર્ષ નેતૃત્વ અમારે દ્વારા માનનીય સંદીપ પાઠકજી દ્વારા જે બે લોકસભાની જાહેરાત કરી, એક ભરૂચની સીટ ઉપર માનનીય ચેતરભાઈ વસાવાનું અને ભાવનગરની સીટ ઉપર નામ જાહેર કરવામાં આવ્યું. એમાં ચોક્કસપણે આગામી હજી ઘણી બધી સીટો ગુજરાતમાં ક્રમશઃ જાહેર થવાની છે અને આમ આદમી પાર્ટી આ વખતે પ્રથમ વખત લોકસભાની ચૂંટણી લડવાની છે અને જીતવાની છે, અને સાથોસાથ જે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 10 વર્ષથી એટલે કે 2 ટર્મથી 26માંથી 26 સીટો જીતી આવી છે, આ વખતે અમને ભરોસો છે મારી ગુજરાતની જનતા ઉપર, મારી ભાવનગરની જનતા ઉપર 100% આ વખતે પાણી ફેરવવાની છે, આમ આદમી પાર્ટીની ચોક્કસ જીત થવાની છે. અને ખાસ કરીને જે ભાવનગરની જે સીટ છે, ઉમેશ મકવાણાનું જે ખાલી નામ જાહેર થયું છે, બાકી ચૂંટણી તો મારી ભાવનગરની જનતા લડી રહી છે, લડવાની છે, મારી બોટાદની જનતા લડવાની છે. તો એ સીટ તમે 100% જીતશો એવો વિશ્વાસ વ્યક્ત કરો છો? જરૂર, કારણ કે આ જે લડાઈ જે છે એ મહાભારતની લડાઈ છે અને એમાં સત્ય અસત્યની લડાઈ છે, એમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ છે, એટલે ચોક્કસપણે જ્યારે જનતા પોતે લડતી હોય ત્યારે ચોક્કસપણે જીત તો હંમેશા જનતાની જ થવાની છે. એટલે કે જે ભાવનગરની લોકસભાની જે ચૂંટણી જે છે એ ભાવનગરની જનતા લડી રહી છે, મારી બોટાદ જિલ્લાની જનતા લડી રહી છે, એટલે ચોક્કસપણે જીત તો હંમેશા લોકસભામાં જનતાની જ થવાની છે. મંચસ્થ આગેવાનો દ્વારા આગામી ચૂંટણીમાં ફરી પાછા આમ આદમી પાર્ટીના ઉમેદવારને જીતાડવાની હાકલ કરી હતી. આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંદીપ પાઠક દ્વારા ચૂંટણી જીતવા માટે શું કરવું પડે તેનું માર્ગદર્શન આપ્યું હતું. ગોપાલ ઇટાલિયા દ્વારા ભાજપ પાર્ટી એ ખરીદ પાર્ટી છે અને લોકો ઉપર હિટલરશાહી શાસન કરનારી પાર્ટી કહીને ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા. આજ રોજ વિસાવદર ભેસાણ બિલખા વિધાનસભાના કાર્યકર્તાઓનું સંમેલન યોજવામાં આવેલ હતું અને આ સંમેલનમાં વિશેષ માર્ગદર્શન આપવા માટે દિલ્હીથી અમારા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી શ્રી સંદીપ પાઠક સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને અમારા અન્ય તમામ મહત્ત્વના પદાધિકારીઓ, પ્રદેશના ધારાસભ્યો બધાએ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા અને ઉત્સાહ અને ઉમળકા સાથે સૌએ નક્કી કર્યું છે કે ફરીથી આ સીટ ઉપર જ્યારે ચૂંટણી થાય ત્યારે આમ આદમી પાર્ટીને જીતાડી અને ફરીથી લાવવી છે અને તાનાશાહોને, ખરીદ વેચાણ કરનારાઓને મજબૂત જવાબ આપવો છે. ગોપાલભાઈ, આગામી લોકસભાની ચૂંટણી છે તે 26-26 સીટ આમ આદમી પાર્ટી લડશે ગુજરાતની? લોકસભાની ચૂંટણી બાબતે અત્યારે ઇન્ડિયા ગઠબંધનની અંદર મિટિંગો સતત ચાલી રહી છે. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં ઓલરેડી 2 ઉમેદવારો જાહેર કરી દીધા છે અને બાકીની જે કાંઈ સીટો છે એના ઉપર ચર્ચા ચાલુ છે. મને પૂરો વિશ્વાસ છે કે વહેલી તકે એ ચર્ચાનું એક સારું પરિણામ આવશે, સારો નિષ્કર્ષ આવશે અને બાકીની સીટો ઉપર પણ ચોખવટ થઈ જશે. આજુ વખતે હવે વિધાનસભાનો જે આપણો કેન્ડિડેટ હશે આમ આદમી પાર્ટીનો, તે વિશે તમે શું કહો છો? કેન્ડિડેટ બાબતે
હાલ એવું છે કે જે કંઈ પણ લોકોના વ્યૂ છે એ લેવાઈ રહ્યા છે, સર્વે બર્વે પણ કરવામાં આવશે. આ સિવાય કાર્યકર્તાનો અભિપ્રાય અને અમારા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રીશ્રી અને રાષ્ટ્રીય ટીમ જે કાંઈ દિશા નિર્દેશ આપે એ પ્રમાણે